करारविन्देन पदारविन्दम् मुखारविन्दे विनिवेशयन्तम् वटस्य पत्रस्य पुटे शयानम् बालं मुकुन्दं मनसा स्मरामि बालं मुकुन्दं मनसा स्मरामि श्रीकृष्णगोविन्द हरे मुरारे हे नाथ नारायण जिवहे पिबस्वामृतमेतदेव गोविन्द दामोदर माधवेति गोविन्द दामोदर माधवेति भवसंभव भीतिभेदनम् सुख संपत्करुणानिकेतनम् व्रतदान तपह क्रियाफलम् सहजानंद गुरुं भजे सदा सहजानंद गुरुं भजे सदा। परम कृपाणु इष्टदेव स्वामीनारायण भगवान विक्रम संवत 2079 आसो सुधी पाषाणकुशा एकादशी नो पवित्र दिवस विरसद गाम में भगवान स्वामीनारायण की कृपा थी एकादशीनी सरस सभा अपना वड़तालना पूज्य केशवचरणदास जी स्वामी अहीं कोठारी मुकाया पछी विरसद मंदिरनो जे स्थावर मिलकतोनो विकास एनी साथे साथे सत्संगने पण भजन कीर्तन द्वारा विकासना मार्गे लई जवाना भागरूपे बहु दिव्य आ 18मी एकादशीनी सभा छे। आ सभा में उपस्थित प्रगट भगवान श्रीहरि मारा स्नेही मित्र आदरणीय वडील पूज्य सदगुरु विद्वान शास्त्री स्वामी भक्ति प्रकाशदास जी मुंबई मंदिर ना कोठारी श्री पूज्य गुणसागर स्वामी पूज्य ज्ञानेश स्वामी पूज्य शास्त्री जी मानस स्वामी जी अमारा हरिस्वरूप स्वामी भार्गव भगत जी आ सभा में उपस्थित सत्संगना निर्दोष भावे सेवा करनारा विरसदना अमेरिका खातेना आगेवान हरिभगत श्री महेंद्र भाई अमीन अमारा अति स्नेही श्री अश्विन भाई जेमनो आजे जन्मदिवस छे एवा भाई श्री निशित भाई जेमना घरे अमे पधरामणी करी सभामां उपस्थित हर्षद भाई घनश्याम भाई वगैरे सत्संगना आगेवान भक्तो सौ भजनिक भक्तो भाईओ बहनों सौने मारा भाव थी जय स्वामी।
छेल्ला बे वर्ष पहला आपणे त्यां कोरोना काळ पसार थयो त्यारे लगभग आखू जगत मरणासन्न अवस्थामां गयुं होय एवुं आपणने देखातुं हतुं। अमेरिकामां फ्रोजन डेड बॉडीओ मोटी मोटी ट्रकों में भरी ने न्यूयॉर्क में राखवामां आवती थी। बाकीना स्टेटों में पण बहु गंभीर परिस्थिति थी। चाइना में शुं थयुं भगवान जाने। अपने त्यां पण बहु गंभीर परिस्थिति थी एवुं आपणे बधाए जोयुं अनुभव्युं। अमने बधाने कोरोना थयो हतो। एमां घणा बधा महिना फ्री हता एटले अमे वाचन में अमारो टाइम घणो गयो। एमां सौथी मोटू पुराण आपणे त्यां 18 पुराण मार्कंडेय पुराण मत्स्य पुराण भागवत पुराण ब्रह्म वैवर्त पुराण ब्रह्म पुराण ब्रह्मांड पुराण लिंग पुराण कूर्म पुराण स्कंद पुराण पद्म पुराण नारद पुराण भागवत पुराण 18 पुराण बीजा एटला ने एटला उपपुराणों अपनी आखी भारतीय संस्कृति ए भगवान वेद व्यासे कहेला आचार विचार नियमों रिवाजों रीतियों उपासनाओं नी बार नथी। अने जेटलू बार छे એ બધું કલ્પિત છે મનગણંત છે। એટલે કહેવાય છે કે વ્યાસો સિસ્ટમ જગત સર્વ અને દર ચાર યુગે ભગવાન વેદ વ્યાસ આ પુરાણોનું રીઇન્કાર્નેશન કરે છે પુનઃ સંશોધન કરે છે કે પુનઃ એને લખે છે। સત્યુગ ત્રેતાયુગ દ્વાપરયુગ અને કળિયુગ દ્વાપર અને કળિયુગની સંધિમાં દર વર્ષે દર ચતુર યુગની આ સંધિ થાય ત્યારે ભગવાન વેદવ્યાસજી શાસ્ત્રોનું સંશોધન કરે છે શાસ્ત્રોને બનાવે છે। એમાં કળિયુગને 4,32,000 વર્ષ છે। આપણે અત્યારે બધા જે યુગમાં જીવીએ છીએ એ આમ ઈસવીસનની દ્રષ્ટિએ ગણીએ તો 2023 છે। ઈસા પછીની 2023 છે। ઈસુ ખ્રિસ્ત પછીની 2023 છે। 2023 વર્ષ એમને થયા છે। આપણા શાસ્ત્રોની દ્રષ્ટિએ 5,000 કરતા આપણા વધારે વર્ષો ગયા છે ખાલી કળિયુગના। તો આ સંધિની વચ્ચે જીવના કલ્યાણના ઉપાયો ભગવાન વેદવ્યાસ કહેતા હોય છે ભગવાનના ચરિત્રોને પણ કહેતા હોય છે। ભગવાનની કૃપાથી આપણને જે સંપ્રદાય મળ્યો એ સંપ્રદાય ભગવાન વેદવ્યાસે સ્કંદ પુરાણમાં
वैष्णव खंड में वासुदेव महात्म्य अंदर खूब सारी रीते वर्णन करू। स्वामीनारायण भगवान आ रीते प्रगट थे, आ जगह प्रगट थे, आ कूड में प्रगट थे। स्वामीनारायण भगवान शू शू करशे ये बधी बात व्यास मुनिए लखी। एटले आपणे बधा जे जीवात्माओ जे छीए, कोई नू 60 वर्ष, कोई नू 100 वर्ष, कोई नू 50 वर्ष, कोई नू 40 वर्ष, कोई नू 30 वर्ष आयुष्य जे आपणे लईने आव्या छीए, कोई 52 वर्ष, तो ये आयुष्यनी अंदर आपणे कोने भजवा, केवी रीते रहेवाथी आपणा जीवनू कल्याण थाय, सवारे केटला वागे उठवू, कया मुखे बेसीने पूजा करवी, केटली वार डाबो हाथ धोवो, केटली वार जमणो ने डाबो भेगो करीने धोवो, क्या रात रहेवू, दस्तावेज कोनी साथे करवो, बधी ज वात व्यास मुनिए सदाचारना प्रकरणोनी अंदर लखेली छे। अने एना भाग रूपे आजे एकादशीनो पवित्र दिवस छे, तो तमने तमे क्यारे न सांभळ्यु होय, क्यारे कोईना मुखे पण तमने सांभळवा मळ्यु ना होय, एवुं अद्वितीय महात्म्य एकादशीना दिवस दरमियान शू करवाथी तमने महापुण्य प्राप्त थाय, अने ए सिवाय जीवन में आपणे रोज बरोजना जीवन में जेनो उपयोग करता होईए छताय पण आपणने एनुं महात्म्य न होय, 2000 नी नोट आपणी पासे होय पण बंध थई, 500 नी नोट आपणी पासे होय पण એમાં રિઝર્વ બેંકના ગવર્નરની સિગ્નેચર ના હોય, તો એ આપણા માટે કાગળ છે। એવી રિઝર્વ બેંકના ગવર્નરની સહી છે કે કેમ એની આપણને ખબર ના હોય, તો જેલમાં જવાનો વારો આવે। માની લો કે કોઈ આપણી દુકાને આવ્યો, આપણા ઘરે આવ્યો, આપણને 500ની થૂપડી આપી ગયો, આપણને કોઈએ ભેટમાં 500 રૂપિયા કવરમાં અમે સંતો ગયા પધરામણીમાં અમને આપ્યા, કોઈએ કોઈના લગ્નમાં ભેટ આપ્યા, ચાંદલો લખાયો, હવે એ 500ની જે નોટ છે એના ઉપર ગવર્નરની સહી નથી કે છે, એ ગવર્નરના સહીની સિગ્નેચરની શું કિંમત છે? એ તો જે જેલમાં જાય, જેણે ગુનો નથી કર્યો ને જેલમાં જાય એને ખ્યાલ આવે। એમ મહિમા વગરનું બધું નકામું છે, જે રોજ બરોજ આપણા જીવનમાં ઉપયોગમાં આવે છે છતાંય આપણે જેનો મહિમા નથી જાણતા, એકાદશીના દિવસે એનો મહિમા તમને આજે મેં લોકડાઉનમાં ધાત્રીનો મહિમા, કહેતા આમળીનો મહિમા, આમરદકીનો મહિમા વાંચ્યો હતો, એ તમને બધાને આજે જણાવું છું। બહુ અદ્ભુત મહિમા છે। સૌથી પહેલા આસો મહિનો આ પૂરો થઈ રહ્યો છે, 15 દિવસ પછી દિવાળી આવશે, કાર્તક માસ શરૂ થશે, આપણે ત્યાં બહુ મોટું મહાત્મ્ય કાર્તક મહિનાનું છે। કાર્તક માસમાં સૌથી મોટું પુણ્ય દીપદાનનું છે। જે માણસ તુલસીના ક્યારે તળાવના કિનારે પોતાના ઘરના આંગણામાં કોઈ દેવ મંદિર ઉપર કાર્તિક માસમાં દીપનું દાન કરે છે, તેને બહુ મોટું અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે, એના પિતૃઓ
गम्मे ते अवस्था में गुजरिया होय, गम्मे तेवी अवस्था में गम्मे एवा कर्मो करीने गया होय तो पण एनी मुक्ति थाय छे मात्र कार्तक महीना में दीप दान कर्या थी। आवुं मोटुं पुण्य छे एटले आपणे त्यां कार्तक मास में दीवाओ प्रगटावामां आवे छे। हूँ बात करतो तो आमळीनी, आमळी क्यारे उत्पन्न थई, केवी रीते विख्यात थई, मारा हाथमां आमळीनुं फळ छे। लगभग ज्यारथी महिमा हूँ समझो त्यारथी मारी पासे, ज्यारथी आमळा शुरू थाय त्यारथी पूर्णाहुति थाय लगभग 6 महीना सुधी आमळा आपणे त्यां रहेता होय छे। सप्टेम्बर थी शुरू थाय, सप्टेम्बर, ऑक्टोबर, नवेम्बर, डिसेम्बर, जान्युआरी, फेब्रुआरी ने मार्च सुधी आमळा मळता होय छे। एने केम पवित्र गणवामां आवी, ए कई रीते पापनो नाश करे छे, ए तमने आजे तमे बधाए 18 महीना सुधी ज्या भजन कर्युं ए भजनना परिपाक रूपे आजे एनो तमने महिमा कहूं छूं, ए तमारे कायम जीवनमां वणी लेवानो, उतारी लेवानो अने बराबर याद राखी लेवानो। कार्तक सुद 14ને દિવસે આમળીની પૂજા કરવી, કારણ કે આમળીનું ઝાડ બધા પાપોનો નાશ કરનાર છે। કેટલા ભક્તોને ઘેર આમળીના ઝાડ છે, જરા આંગળી ઊંચી કરો તો મૂકો। આમળાનું ઝાડ છે, કાર્તક સુધી 14ને દિવસે જે માણસ એની છાયામાં જઈ રાધિકાજી સહિત ભગવાન શ્રીહરિની પૂજા કરે છે 108 આમળીની પ્રદક્ષિણા કરે છે, 108 જો સુખી હોય તો, ચાંદીના કે સોનાના સુખી હોય તો, નહીં તો રેગ્યુલર આમળા બનાવી અને એની એક એક પ્રદક્ષિણા કરતા કરતા મૂકે, સાષ્ટાંગ પ્રણામ કરે, રાધા અને કૃષ્ણનું જે સ્વરૂપ પધરાયું છે એને, એટલે ચિત્રામણનું સ્વરૂપ આપણે બધી જગ્યાએ મળતું હોય છે, પછી હું જે કથા કરી રહ્યો છું એ કથાનું એની છાયામાં બેસીને શ્રવણ કરે। મને જ્યારે આ મળ્યું ત્યારે મેં તપાસ કરી કે આ ક્યાં થાય છે, તો આખા બિહારમાં, આખા બંગાળમાં, ઉત્તરાખંડમાં, ઉત્તરપ્રદેશમાં, મધ્યપ્રદેશમાં, તેલંગાણામાં બહુ મોટા પ્રમાણમાં હજારો લાખો કરોડો લોકો કાર્તક સુધી 14ને દિવસે અને કાર્તક મહિનામાં આમળીનું પૂજન કરતા હોય છે। આપણે ત્યાં જેમ હમણાં 9 દિવસ ગરબાની રમઝટ જામી, મહિમા હતો કે કોને ખબર, ઘણાને મહિમા હતો, ઘણાને મહિમાનો ખ્યાલ નહોતો ને ગયા રમમાં, પણ રમ્યા। હું જે કથા કરી રહ્યો છું એ કથાનું ત્યાં શ્રવણ કરવું, ગામમાં જો બ્રાહ્મણ હોય તો યથાશક્તિ બ્રાહ્મણને દાન આપવું, આ જગતમાં બ્રાહ્મણ સંતુષ્ટ થાય એટલે ભગવાન શ્રી હરિ સંતુષ્ટ થાય એવું વ્યાસ મુનિનું કહેવું છે। આજે આજે તમને કથા સાંભળવા મળી રહી છે એ બહુ ઓછાના જીવનમાં કથા આવી સાંભળવા મળી હશે। પૂર્વે જ્યારે આ બધું જ પ્રલય આકારે થઈ ગયું હતું, આ 28મો કળિયુગ ચાલે છે, 71 યુગ પૂરા થશે ત્યારે એક મન્વંતર પૂરો થશે, એટલે કે ઇન્દ્રનો વારો પૂરો થશે, એવા 1000 ચતુર્યુગ જશે
ત્યારે બ્રહ્માનો એક દિવસ થશે ત્યારે મહાપ્રલય થશે। 71 ચતુર્યુગના અંતે પ્રલય થાય છે। એ વખતે પ્રલય કાળે બધું જ સમુદ્રાકાર બની જાય છે। અને હું પહેલો જે શ્લોક બોલ્યો કથા શરૂ કરતા પહેલા, એ શ્રી માર્કંડેય મુનિજી દ્વારા કહેવાયેલો શ્લોક છે। કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટેશયાનમ। છેલ્લું શું પાદ છે? છેલ્લું બાલમ મુકુંદમ મનસા સ્મરામ। આખું જ્યારે મહારણવ થઈ ગયું ત્યારે માર્કંડેય મુનિનું જે જીવન છે, સાત કલ્પ સુધી ભગવાન શંકરની દયાથી છે, સાત કલ્પ સુધી, 1000 ચતુર્યુગ જાય ત્યારે એક કલ્પ થાય, સાત બ્રહ્માના દિવસ થાય ત્યાં સુધી માર્કંડેય મુનિનું જીવન છે। કલ્પ એટલે 1000 ચતુર્યુગ। અત્યારે યુગ ચાલે છે કળિયુગ, 432,000 વર્ષ, એના ડબલ કરો એટલે 864,000 વર્ષ દ્વાપર, એના ડબલ કરો એ ત્રેતાના, એના ડબલ કરો એ સતયુગના, આ ચાર યુગની એક ચોકડી, એવી 1000 ચોકડી, એવી 7 વખત 1000 ચોકડી થાય એટલું જીવન ભગવાન શંકરની દયાથી માર્કંડેય મુનિને મળ્યું છે। આખું જગત જ્યારે પ્રલયમાં ગયું, કંઈ જ ના દેખાયું, માર્કંડેયજીએ વિચાર કર્યો હું ક્યાં છું, એમાં એક વડના પાંદડાની અંદર ભગવાન સુતેલા એમને જણાયા। એ વડ આજે પણ જગન્નાથપુરીની અંદર જગન્નાથજી ભગવાનના મંદિરની જમણી બાજુમાં કલ્પવટ તરીકે અત્યારે પણ છે। એના પાંદડા ઉપર ભગવાન બાલ મુકુંદને મને જોયા। ભગવાનનું મુખારવિંદ નાનું બાળક છે, ખુલ્લું હતું, મુખમાં બેઠા જોયું તો જે બ્રહ્માંડમાં બહાર જોયું હતું પહેલાના યુગોમાં એ બધું ભગવાનના શરીરમાં હતું, અનંત બ્રહ્માંડો હતા। જે વટવૃક્ષ નીચે ભગવાન હતા, એક વડના પાંદડામાં ભગવાનને જોયા, એવા તો કરોડો એક રૂવાડે વડ જોયા, એવું અદ્ભુત દ્રશ્ય ભગવાનનો શ્રી હરિ, જેને આપણે હમણાં 1/2 કલાક 2 કલાક ભજ્યા, એનો મહિમા એમણે જોયો। એ ભગવાન પ્રલય કાળે જ્યારે ઉઠ્યા ત્યારે સ્થાવર જંગમ બધાનો નાશ થયો હતો, દેવો અસુરો બધાના સમૂહ નાશ પામ્યા હતા, દેવાદિદેવ સનાતન પરમાત્મા ભગવાન શ્રી હરિ પોતાનું ધ્યાન કરવા લાગ્યા, ધ્યાનમાં ઉચ્છ્વાસ બહાર નીકળ્યો, એમનો શ્વાસ લીધો, ઉચ્છ્વાસ બહાર નીકળ્યો, એ ભેગા જ એમની આંખમાંથી અશ્રુ પડ્યું, અને અશ્રુ પડ્યું એના ભેગું એ જીવું ભૂમિ ઉપર પડ્યું, એમાંથી એક વૃક્ષ પેદા થયું જેનું નામ છે આમરદકી આમળી, જેને આપણે બધા ધાત્રી પણ કહીએ છીએ। ધારયતી યાસાયતી ધાત્રી, જે બીજાને ધારણ કરે, માતા ગર્ભવાસ બાળકને ગર્ભમાં લઈને માં જ્યારે જન્મ આપતી હોય છે, માતાને ખબર નથી બાળક જન્મી રહ્યું છે, ત્યારે એક દાયા માના સ્વરૂપમાં હોય છે જે બાળકને સંવારે છે, એને શ્વાસ આપે, એને સાફ કરે, માનું કામ જે કરે છે એનું નામ છે ધાત્રી। ધારયતી યાસાયતી ધાત્રી, આ મહાન ધાત્રી વૃક્ષ ભગવાનના અશ્રુમાંથી ઉગ્યું, એને અનેક શાખાઓ પ્રશાખાઓ થઈ, એના પર બહુ ફળો હતા। આપણે જોઈએ છીએ કે લચી પડે છે, જ્યારે આમળા પર બરાબર ફળ આવે ત્યારે એમ નમી પડે છે। સૌથી પહેલા વૃક્ષોનું આદિ વૃક્ષ એ આ ધાત્રી ફળ વાળું વૃક્ષ આમળીનું ઝાડ હતું। બ્રહ્માએ એનું પહેલું સર્જન કર્યું એટલે
પછી પ્રજાનું સર્જન થયું, પછી દેવો દાનવો ગંધર્વો યક્ષો રાક્ષસો આ બધા મનુષ્યો આપણે જે બધા થયા એ બધા પછી થયા, પણ પહેલું આ પૃથ્વી ઉપર કોઈ ભગવાનના પ્રતાપથી કોઈ વસ્તુ પેદા થઈ હોય તો એ શું છે? આંબળીનું વૃક્ષ થયું. દેવોએ જોયું કે આ શું, પછી દેવો જન્મ્યા એટલે આવ્યા બધા કે આ વૃક્ષ ક્યાંથી આવ્યું, બીજું કોઈ વૃક્ષ નથી, આ ક્યાંથી આવ્યું? બહુ વિચાર કર્યા, વૃક્ષને ઓળખી શક્યા નહીં. એમાં આકાશવાણી થઈ, એ સાંભળો, આ અમરદકીનું વૃક્ષ છે, આ શ્રેષ્ઠ વૈષ્ણવ વૃક્ષ છે, ખાલી આમળી આમરદકી આટલું સ્મરણ કરવાથી ગાયનું દાન કર્યા જેટલું પુણ્ય થાય છે, એના દર્શનથી બમણું પુણ્ય થાય છે, અને એના ભક્ષણથી ત્રણ ગણું પુણ્ય થાય છે. માટે બધા પ્રયત્નો વડે સદાય આમરદકીનું સેવન કરવું. બધા પ્રયત્નો એટલે ગમે ત્યાંથી આમળું મેળવવું, પ્રયત્નપૂર્વક મેળવવું. બધા પાપોનો નાશ કરનાર વૃક્ષ એટલે આમળી છે. એના મૂળમાં ભગવાન વિષ્ણુનો વાસ છે, એના ઉપરના ભાગમાં બ્રહ્મા રહે છે, થડમાં ભગવાન રુદ્ર પરમેશ્વર મહાદેવજીનો વાસ છે, એની શાખાઓમાં સવિતૃ દેવો રહે છે, એની પ્રશાખાઓ નાની નાની ડાળીઓમાં દેવતાઓનો વાસ છે, પાંદડાઓમાં દેવો રહે છે, પુષ્પોમાં મરુત દેવો રહે છે, અને ફળોમાં પ્રજાપતિ રહેલા છે. એટલે આપણે આમળું બધા ચવન પ્રાસનો યુઝ કરે છે, આમાં પ્રજાપતિ એનો વાસ છે, બ્રહ્માનો વાસ છે. આખી આમળી દેવમય છે. બધા કામો અને બધા અર્થોની સિદ્ધિ માટે આમળીનું સેવન કરવું. બધા કામો, ખેતરમાં પાક નથી થતો, આમળીનું પૂજન કરવું. વિઝા નથી મળતા, આમળીનું પૂજન કરવું. લગ્ન નથી થતું, આમળીનું પૂજન કરવું. પૈસા નથી મળતા, આમળીનું પૂજન કરવું. એક દિવસ નારદજી બ્રહ્માજીની આગળ આવીને ઊભા રહ્યા, વિસ્મયપૂર્વક પૂછવા લાગ્યા કે ભગવાનને તો તુલસીવન પ્રિય છે, ધાત્રીવન પણ પ્રિય છે? તો કે હા, કાર્તક મહિનામાં ધાત્રીવનમાં શ્રીહરિની પૂજા કરવી, જેને ઘેર 1 2 4 5 6 જંગલ જેવું થયું હોય, 2 4 ઝાડ વધારે હોય આમળાના, એણે ખાસ આમળી નીચે ભોજન કરવું. કાર્તક મહિનામાં જ્યારે સૂર્ય તુલા રાશિમાં હોય, અત્યારે સૂર્ય કન્યા રાશિમાં છે, દર મહિને સૂર્ય એક રાશિમાં સંક્રાંત થાય છે. આવતી 17 તારીખે સૂર્ય રાશિ બદલશે. અત્યારે કન્યા રાશિમાં છે, આવતી 17 તારીખે સૂર્યનારાયણ બીજી રાશિમાં જશે એટલે સંક્રાંતિ થશે. આપણે ત્યાં એવું કહેવાય છે કે સૂર્ય સંક્રાંતિ, એટલે આપણે તો એક જ સંક્રાંતિ માનીએ છીએ. કઈ સંક્રાંતિ? મકર રાશિમાં ગયા એક સંક્રાંતિ. કેમ? તો કે પતંગ ચગાવ. પણ સૂર્યનારાયણ દર મહિને સંક્રાંતિમાં જાય છે. જ્યારે તુલા રાશિમાં સૂર્ય હોય ત્યારે તીર્થો મુનિઓ દેવો બધા યજ્ઞો, બધા યજ્ઞો, અશ્વમેઘ યજ્ઞ, મારુતિ યજ્ઞ, મહાવિષ્ણુ યાગ યજ્ઞ, મહારુદ્ર યજ્ઞ, અતિરુદ્ર યજ્ઞ, બધા જ યજ્ઞો આમળીમાં નિવાસ કરીને રહે છે. જ્યારે સૂર્ય તુલા રાશિમાં હોય ત્યારે બધા મુનિઓ પણ એમાં રહે છે, દેવો પણ રહે છે. ધાત્રીની છાયામાં એટલે કે આમળીની છાયામાં જે માણસ પુણ્ય કરે એને ચોક્કસ કરોડ ગણું પુણ્ય લાગે છે.
एक माला करो तमे ओम नमो नारायणाय, ओम नमो भगवते वासुदेवाय, स्वामी नारायण स्वामी नारायण, अभी एक माला, गमे एक माला तमारा जे इष्टदेव होय, स्वामीनारायण भगवान अपना इष्टदेव छे, आपणे एक माला करिए तो करोड़ माला नो पुण्य आपणे आंबळीनी नीचे जारे सूर्य तुला राशि में होय त्यारे मळे छे, चोक्कस थाय छे एवुं कहे छे, आमां शंका नहीं करवानी, मस्ट वीजा मळी ज गया एम फिक्स। बहु अद्भुत आंबळीनो महिमा छे। कार्तक महिनामां जे माणस आंबळीनुं सेवन करे छे एना पापोनो चोक्कस नाश थाय छे। नौ प्रकारना अन्नना दोष होय छे। केटला प्रकारना? नौ प्रकार। भगवानने अर्पण कर्या सिवाय जमायेलुं अन्न, लग्नमां गया कार्यक्रम पूरो, भगवान ने धरायू ना धरायू खबर नहीं, सूर्य उगता खादेलु अन्न, सूर्य नारायण उगे छे बराबर सवार मा 6 ने 10 अने तमे जम्मानु स्टार्ट करो, 2-4 मिनिट राह जोवी, सूर्य नारायण उगी जाए पछी जम्मू, सूर्य नारायण उगे छे त्यारे जे जमे छे पाप छे। शास्त्र कहे छे धर्म जे बहनो नहीं पाड़ता एना हाथे रंधायेलु अन्न, भोजन वक्ते बीजाना स्पर्शथी थतु पाप, गमे ने अडीन जम्मू, निषिद्ध भोजन जेना हाथनु खपतु नथी एना हाथनु खावु, जेने शास्त्रे निषिद्ध करेलु छे एनी वात करू छु। आ शास्त्र मां व्यास मुनिए लख्यु छे, हुं बोली रह्यो छुं। नौ प्रकारना अन्नना दोष बताड्या छे। आ बधा ज अन्नना दोषमांथी मुक्त थवा माटे आंबळीनी चेक कार्तक सुधी 14 नोमथी पूनमनी वच्चे भोजन करवाथी बधा पापो नाश पामे छे। जे माणस आंबळीनी छायामां दीपमाळा करे छे एने अनंत पुण्य मळे छे। खास करीने भगवान राधा कृष्णनुं पूजन करवुं, तुलसीनी नीचे करवुं, तुलसी न मळे तो आंबळीनी नीचे करवू, धात्रीनी छायामां कोई माणस एक वार बेसीने पण जो जमे छे तो एने बहु मोटू पुण्य मळे छे, बधा पापो नाश पामे छे, बीजाने जमाड़े छे तो एनाथी पण मोटो पुण्यशाळी थाय छे। कार्तक पूरो थाय त्यारे आंबळीने पूजीने जे भगवान राधा अने कृष्णने आंबळीनी नीचे मूकीने एनी आरती उतारे छे, एने खीर अने पूड़ा जमाड़े छे, एने त्यांथी क्यारे लक्ष्मीनो नाश थतो नथी। पेलो पैसा लई गयो ने पेलो पैसा लई गयो, ए बधो कार्यक्रम आ करो तो जतो रहे। धात्री फळना लेप करायेलो अंगवाळो धात्री फळथी युक्त, धात्री फळना आहार करनारो नरनारायण रूप बने छे। जेना हाथमां धात्रीनुं फळ छे ए नारायण स्वरूप छे, जाते पोते नारायण छे, कारण के भगवानी आँखमांथी आ अश्रु पड़ेलू छे। जे माणस नित्य हाथमां धात्री फळने राखे छे तेने भगवान नारायण इष्ट वरदान आपे छे। तमारे प्रयत्नपूर्वक भगवाननुं वरदान जोवतुं होय तो आंबळुं राखो। लक्ष्मीनी कामनावाळाए हमेशा आंबळाथी स्नान करवुं, खास करीने 11 आज एकादशी हती ने तो एकादशी ने दिवसे बधाए फरजियात आमळाथी स्नान करवू, दशम ने दिवसे आमळाने छोली एनो रस काढी ग्लासमां मूकी राखवो, पहला ढोलमां बीजू पाणी लई शरीरने स्वच्छ करी नाखवू, पछी पवित्र पाणीथी नहावू, स्वामीनारायण स्वामीनारायण, हे लक्ष्मीनारायण देव कृपा करो, हे नरनारायण देव कृपा करो, हे गोपीनाथ जी महाराज कृपा करो, हे राधा कृष्ण देव कृपा करो, हे घनश्याम कृपा करो, हे सहजानंद कृपा करो, एम कहेवू।
કયા દિવસે? એકાદશી. આજે એકાદશી છે એવી કેટલાને ખબર છે? જરા હાથ બરાબર ઊંચી કરો, મૂકો. આમળાથી કયા દિવસે નાવાનું? ભગવાન વિષ્ણુ આમળાથી સંતુષ્ટ થાય છે. ખાસ કરીને નોમ, અમાસ, સાતમ, સંક્રાંતિ હોય ત્યારે. સંક્રાંતિ મેં કીધી, દર મહિને સૂર્ય સંક્રાંત થાય. આવતી 17 તારીખે સંક્રાંતિ આવશે. આ નવેમ્બરની 17 તારીખ આવે ત્યારે સૂર્ય સંક્રાંત થાય. સંક્રાંતિ હોય ત્યારે રવિવારે સૂર્ય ચંદ્રના ગ્રહણ ઉપર આમળાથી સ્નાન ના કરવું. આટલા દિવસ નોમ, સાતમ, રવિવાર, સૂર્ય ચંદ્રનું ગ્રહણ, સૂર્ય સંક્રાંત થતા હોય ત્યારે આમળાથી સ્નાન ના કરવું. ધાત્રી છાયામાં પિંડ આપવું, આમળીની છાયામાં પિંડદાન કરવું. આપણે પિંડદાન કરવા ક્યાં જઈએ છીએ? ચાળો જઈએ છીએ. પિંડદાન કરવું હોય તો આમળી નીચે કરી શકાય. ભગવાન માધવની કૃપાથી, નારાયણની કૃપાથી પિતૃઓ તૃપ્ત થાય. જે માણસ મસ્તકમાં, હાથમાં, મુખમાં, બે બાહુમાં, કંઠમાં ધાત્રી ફળને, આમળાના ફળને ધારણ કરે છે, તો જ્યાં સુધી એના ગળામાં ધાત્રી માળા લટકે છે ત્યાં સુધી કેશવ એટલે કે ભગવાન નારાયણ એના ગળામાં આરોટે છે એવું સમજવું. કારણ કે આમાં અશ્રુ કોનું છે? નારાયણ. જેના ઘરમાં ધાત્રી ફળ, તુલસી અને દ્વારિકાનું ગોપીચંદન છે એનું જીવન ધન્ય છે. દ્વારિકાજી ગયા છો? ગોપી તળાવ ગયા છો? કેટલા જણા ગયા છો? ગોપી તળાવ આટલા બધા ગયા છો? ગોપી તળાવનું ચંદન લાયા છો તો એ ઘરમાં રાખવું. તુલસીજી કેટલાના ઘરમાં છે? જેના ઘરમાં તુલસી હોય મૂકો, જેના ઘરમાં ધાત્રીનું ફળ હોય એનું જીવન સફળ છે. કળિયુગમાં માણસ જેટલા દિવસ ધાત્રી માળા ધારણ કરે છે તેટલા 1000 વર્ષ ભગવાનના ધામમાં એનો વાસ થાય છે. જે માણસ ધાત્રી માળા, તુલસીની માળા કંઠમાં પહેરે છે તે કરોડો કલ્પ સુધી, માની લો કે કદાચ કોઈથી ભજન નથી થયું અને તુલસીની માળા છેલ્લે છેલ્લે ડહકા ખાતો તો કોઈ સંત્યાય પહેરાય, છેલ્લે આવે સંતો, ડહકા ખાતા તન ભજન નથી થયું, પણ તુલસીની માળા જો એને પહેરાવી તો કરોડો કલ્પ સુધી ભગવાનનું ધામ ના મળે તો કઈ નહીં, પણ એને સ્વર્ગ તો મળે જ, ત્યાં રહે છે. માટે કાર્તક મહિનામાં તુલસીથી અને ધાત્રીથી ભગવાનનું પૂજન કરવું. ધાત્રીના પાંદડા આવે ને, આમળીના પાંદડા આવે, ઝીણા ઝીણા સમડી જેવા આવે પાન, એ પાનને સામાન્ય પાન નહીં સમજવાના, વેદની રૂચાઓ છે. પ્રયત્નપૂર્વક ધાત્રી સ્નાન કરવાથી માણસને વિઘ્નો નડતા નથી. વન ભોજન કરવાથી 1000 અશ્વમેઘનું પુણ્ય થાય છે. ધાત્રીની નીચે બેસીને તમે બધા યજ્ઞ તો કરી શકો નહીં, અશ્વમેઘ યજ્ઞ થાય નહીં, કરોડો અબજો રૂપિયાનો ખર્ચો થાય. હવે પૈસા તો છે નહીં આપણી પાસે, આપણું ઘર ચલાવીએ છીએ માંડ માંડ, વ્યવહાર ચલાવીએ છીએ માંડ માંડ, પણ જો આમળીના ઝાડની નીચે બેસી અને તમે ભોજન કરો છો તો 1000 અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય ભગવાન વેદવ્યાસજીએ સ્કંદ પુરાણમાં લખ્યું છે. ધાત્રી પાપનો નાશ કરનારી છે, એના જળપાનથી દીર્ઘ આયુષ્ય મળે છે. આમળાનું પાણી પીવો એટલે દીર્ઘ આયુષ્ય મળે. સ્નાનથી ધર્મનો સંચય થાય અને ગરીબાઈનો નાશ થાય છે. સ્નાન માત્રથી માણસને વિઘ્નો આવતા નથી. મને જ્યારથી સમજણ થઈ આ પુરાણ વાંચ્યું ત્યારથી હું કાયમને માટે ધાત્રી સ્નાન કરું છું, આમળાના પાણીથી સ્નાન કરું છું. નોમ, સાતમ, સૂર્યચંદ્ર ગ્રહણ, સંક્રાંતિ, રવિવાર અને અમાસ આટલા દિવસ છોડીને
अनुष्ठान करूँ छू। जे गरमा के तीर्थ में धात्री स्नान थाय छे त्या श्री हरि हाजरा हजूर रहे छे। धात्री स्नान थी जेना शरीर ना हाड़का धोवाय छे ए फरी गर्भ में आवतो नथी। अपना वड़वाओ अपना माता पिता सगा वाला धाम में जाय छे खरा? तमने पूछू छू, जाय छे के नहीं जता? कोई ने कोई कारणोसर शरीर तो छोड़े छे ने, हगा वाला पुत्र पौत्रादिक पत्नी बधा छोड़े छे। तो जे पण धाम में गया एना अस्थि ज्यारे तमे लावो छो अने अस्थि पधरावा जाओ छो त्यारे स्नानाथी स्नान करावानुं, धात्री थी स्नान करावानुं, आनो रस काढवानो, रस काढीने साथे लई जवानो। जेना हाडका जेना फूल जेना अस्थि धात्री थी स्नान करे छे एने फरी गर्भ में आवू पड़तु हतु नथी, कहता एनी मुक्ति थाय छे। जेना केश धात्री जल थी रंगायेला छे ए मुक्ति ने पामे छे। धात्री नु भक्षण सौथी पुण्यदायी छे, अग्यारसे धात्री एकलू एकली जेटलू पुण्य आपे छे तेटलू गंगा गया काशी वेणी अने पुष्कर आपता नथी। गंगा जी जाओ अने जे पुण्य थाय ए पुण्य तमने एकादशी ने दिवसे धात्री थी नावाथी थाय छे। धात्री स्नान हरिनू नाम आजनी आ एकादशी गया श्राद्ध आ चारेय ने मुनियो समान गणे छे। जे आमळीनो रोज स्पर्श करे छे ने वन मन वाणी અને એના કાયાથી થયેલા પાપ બધા નાશ પામે છે। પરિવાર યાદ કરાવું છું તમને બધાને, અમાસ સાતમ નોમ રવિવાર સૂર્ય સંક્રાંતિનો દિવસ સૂર્ય ચંદ્રનું ગ્રહણ આટલા દિવસ આમળાથી નાવું નહીં, બાકી બધા દિવસોએ નાવું। જેના ઘરમાં સદા ધાત્રી રહે છે એના ઘરમાં ક્યારે પ્રેત બાધા આવતી નથી, ઘરમાં કોઈ ધૂણે નહીં, કુષ્માંડ ના જાય ત્યાં, ત્યાં રાક્ષસો ના જાય। વૈષ્ણવોએ ભગવાનના ભક્તોએ ક્યારેય આમળાનો ત્યાગ ના કરવો, કહેતા આમળી સર્વ દેવમય છે। આજનો એકાદશીનો દિવસ બહુ પવિત્ર દિવસ, એટલે તમારે સદાય સેવવા યોગ્ય। સેવન કોને કહેવાય? પક્ષી જ્યારે પોતાના બચ્ચાઓને જન્મ આપે છે ત્યારે પહેલું ઈંડું આવે છે પક્ષી, પછી એના પર બેસે છે, એનું સેવન કરે છે, ત્યારે એમાંથી બચ્ચું પેદા થાય છે। એમ જે ભગવાનના ભક્તો છે એણે ધાત્રીનું સેવન કરવું, આને સેવવી આને સાચવવી એને રાખવી એની પવિત્રતા રાખવી એને સદાય સેવવી એને પૂજવી, આ કોઈ એક વર્ગને ફળ થાય એવું મહાત્મ નથી મેં કહ્યું, આખા ગામનું સાંભળનારનું લાઈવ જોશે એનું, આ કાલે આ વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ થશે, જે સાંભળશે બધાયનું ચોક્કસ કલ્યાણ થાય એવી અદ્ભુત વાત ભગવાન વેદ વ્યાસે કહ્યું। એટલે મેં આજે નિશિતના જન્મદિવસે અહીંયા તમારે ત્યાં સંભળાવી તમને। ફરી એકવાર કહું છું, ધાત્રીની છાયામાં કાર્તક માસમાં જે ભોજન કરે છે એના આખા વર્ષમાં સંસર્ગથી દુસંસર્ગથી થયેલા પાપ નાશ પામે છે। આપણે ગમે ત્યાં ગમે તે ઠેકાણે આપણે જમ્યા હોઈએ છીએ, ખાસ કરીને ઉત્તર દેશમાં ભારતમાં ઉત્તરના ભાગમાં ખૂબ મોટું ધાત્રીનું મહાત્મ્ય હોવાથી આંબળીનું મહાત્મ્ય હોવાથી બધા એ પ્રમાણે પાળતા હોય છે। આજે એકાદશીનો પવિત્ર દિવસ, એ દિવસે શ્રી અશ્વિનભાઈના આગ્રહથી અમારે આવવાનું થયું, મેં નક્કી કર્યું હતું વડતાલથી નીકળ્યો ત્યારે આંબળાનું ફળ મારી પાસે આવે, મેં કીધું આજે વિરસત જઈ અને આંબળાનું મહાત્મ્ય કહીશ, તો મને લાગે છે કે ઘણા બધા ભગવાનના ભક્તો એનો મહિમા સમજી એકાદશીને દિવસે સ્નાન કરશે, જે દિવસો કયા છે દિવસો છોડી દેશે, આંબળીનું પૂજન કરશે, ભગવાનનું ભજન કરી આંબળી નીચે બેસી
અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરશે, જન્મંગલનો પાઠ કરશે, એક માળા કરશે તો પણ એને કરોડ ગણું પુણ્ય મળશે. આજને દિવસે આ ભગવાનના અશ્રુમાંથી, ભગવાનના નેત્રમાંથી પડેલા બે બિંદુઓમાંથી ઉગેલા ઝાડ જેને ધાત્રી આમળી આમરદકી કહેવાય છે એનો મત તમને મહિમા કીધો. આ સ્કંદ પુરાણની અંદર કાર્તક માસના મહાત્મ્યમાં લખવામાં આવેલો છે. ભગવાન શ્રીહરિની કૃપાથી તમારું ગામ આખું આમ તો ભગવાનનું ભક્ત છે, બધા સ્વામિનારાયણ ભગવાનના અને બાકી બધી જ રીતે ધર્મનું પાલન કરતું ગામ છે અને ખૂબ સારી રીતે તમે બધા ભજન કરો છો. અમારા ગુણસાગર સ્વામી, કોઠારી કેશવતરણ સ્વામી, આ યુવા સંત જ્ઞાનેશ સ્વામી બધા ભેગા થઈ અને આપણા વિરસદ મંદિરને ખૂબ સારી રીતે આગળ લઈ જઈ રહ્યા છીએ. બહુ સરસ મજાનો ચોક કર્યો, આગળ નવો સભા મંડપ થશે, સંત નિવાસ બની ગયો, હજુ પણ સારો સરસ મજાનો ગેટ મહેન્દ્રભાઈએ એમને સેવા આપીને તૈયાર કરાવડાયો છે. ખૂબ જેને કહી શકાય આવું ગામ કહેવાય, તો શહેરમાં પ્રગતિ કરવી એ થઈ શકે પણ ગામની અંદર આવી સારી પ્રગતિ એ ગુણસાગર સ્વામીની, એમની જે ભગવાને આપેલી બુદ્ધિ કૌશલતા વ્યવહાર એને કારણે થઈ શક્યું છે. ભગવાનને પ્રાર્થના કરું કે આ મંડળ દ્વારા આપણા વડતાલ ગાદીના મંદિરોની કાયમ માટે અખંડ સેવા થતી રહે. નિશ્ચિત ને આજે અમે ઘરે ગયા, પધરામણી કરી ત્યારે અમે આગ્રહ કર્યો કે તું કંઠી પહેર, એણે હા પાડી. એ ભગવાન સ્વામિનારાયણનો ભગત બનશે, કંઠી પહેરશે, એટલે મને લાગે છે જેદા કંઠી પહેરશે તેદા જેવો વોર્ડમાં જીતો એવો એને આનંદ થશે. એટલે ભગવાનનો સારો ભગત થા, તૈયાર થા, તિલક ચાંદલો કર, પૂજા કરો, કંઠી પહેરો. અને આપણે જે ભગવાનને ઓળખ્યા એ ભગવાનને આપણે ઓળખાવવા એ આપણી પવિત્ર નૈતિક ફરજ છે. અહીંયા બેઠેલા સંતો, અહીંયા બેઠેલા હરિભક્તો નિષ્ઠાપૂર્વક જો સ્વામિનારાયણ ભગવાનનો આપણે બધા જ પ્રચાર ને પ્રસાર કરતા રહીએ. એક જણ આજે એવી પ્રતિજ્ઞા કરે, એકાદશી છે, 18 એકાદશી થઈ તો હું 18 જણને સત્સંગી બનાવીશ. અહીં કેટલા બેઠા છે? નવા 1800 આવતી એકાદશી બધા આમાં ભેગા થઈ જાય. બોલો, ન્યુ બ્રાન્ડ સંકલ્પ કરો તો થાય, એક સંકલ્પ કરો તો પણ થઈ જાય. માટે પ્રયત્ન કરવો. આપણે સત્સંગી થયા છીએ, બીજા 9, 10, 15, 18, 20, 25, 11 નવા સત્સંગી બનાવવાનો સંકલ્પ આજના દિવસે કરો એવી સૌને ભગવાન શ્રીહરિ સદબુદ્ધિ આપે એટલી પ્રાર્થના કરી. અને આમળીના મહાત્મ્ય સાથે આજની આપણી પાશાંકુશા એકાદશીની કથાની સમાપ્તિ. બોલો સ્વામિનારાયણ.